વાત છે બાયડ તાલુકાના સણગાલ ગામના 66 વર્ષીય વાઘસિંહ ઝાલાની. આથી 40 વર્ષ અગાઉ કુદરતી પ્રેરણાના આધારે ગામની પ્રાથમિક શાળામાં નિસ્વાર્થપણે વાઘસિંહ ઝાલા ફરજ બજાવે છે. દરરોજ શિક્ષકો અને વિદ્યાર્થીઓ કરતાં પણ વહેલા 7 વાગે ગામની પ્રાથમિક શાળામાં આવી જાય છે અને શાળામાં પડેલો કચરો જાતે વીણી સાફ સફાઈ કરે છે. શાળા પટાંગણમાં વાવેલા વૃક્ષોને પાણીનું સિંચન કરી જતન કરે છે. શાળામાં વિદ્યાર્થીઓ માટે પીવાના પાણીની પણ વ્યવસ્થા કરે છે. શિક્ષકો અને વિદ્યાર્થીઓ આવે તે પહેલાં આખું શાળા સંકુલ સ્વચ્છ બનાવી દે છે. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ વાઘસિંહ ઝાલાની પ્રેરણા લઈને સમયસર આવે છે. ક્યારેક વિદ્યાર્થીઓ કે શિક્ષકો થોડા મોડા આવે તો પણ વાઘસિંહ તેમને મીઠી ભાષામાં ઠપકો આપે છે. સવારે 7 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધીમાં ગામની પ્રાથમિક શાળા એ જ પોતાનું ઘર છે તેમ માની વાઘસિંહ ઝાલા પોતાની ફરજ બજાવે છે. પોતાને જમવા માટે ટિફિન પણ શાળામાં જ પોતાના ઘરેથી મંગાવે છે અને બપોરે ચા પણ પોતાના ઘરેથી મંગાવીને પીવે છે. આ તમામ પ્રવૃત્તિ માટે કોઈના પણ પાસેથી 1 રૂપિયાની મદદ વાઘસિંહ ઝાલા માંગતા નથી. આવા પ્રેરણા સ્ત્રોત વાઘસિંહ ઝાલાને અચૂક વંદન કરવાનું મન થાય છે. વાઘસિંહ ઝાલાની નિસ્વાર્થ સેવાથી ગામના અગ્રણીઓ પણ પ્રભાવિત છે. ગામમાં જ્યારે જળે ચૂંટણી હોય છે ત્યારે મતદારોને ચૂંટણી ક્રમમાં રોકાયેલા કર્મચારીઓને જે સહેજ પણ તકલીફ ન પડે તે રીતે વ્યવસ્થા તેઓ ગોઠવી આપે છે. ગામના વિકાસના કામમાં કે અન્ય કામકાજમાં કોઈ પણ અધિકારી કે પદાધિકારી ગામમાં આવે ત્યારે સૌ પ્રથમ વાઘસિંહ ઝાલાને બોલાવે છે અને તેમની સલાહ સૂચન લે છે. વાઘસિંહ ઝાલા એક ઉમદા પરિવાર ધરાવે છે. પરિવારમાં 3 સંતાનો છે. ખેતી માટે જમીન પણ ધરાવે છે. ખૂબ જ બહોળા સમાજમાંથી આવે છે પણ આ બધું જ ત્યજી દઈને શાળા સંકુલને જ પોતાનું ઘર સમાજ સમજી પોતાનું નિસ્વાર્થ કામકાજ કરે છે. ગામ લોકોનું માનીએ તો પોતાના સંતાનના લગ્ન હતા છતાં પણ તે ગયા ન હતા અને પોતાના દૈનિક નિત્યક્રમ મુજબ શાળામાં ફરજ અદા કરી હતી. આમ ત્યાગની મૂર્તિ, કર્મઠ અને નિસ્તાર્થ સેવાને ગામ લોકોએ પણ બિરદાવી હતી. સણગાલ પ્રાથમિક શાળામાં છેલ્લા 41 વર્ષથી ગામના વડીલ વાઘસિંહ બાવસિંહ ઝાલા આ શાળામાં સેવા આપે છે. જેમ કે શાળામાં આવીને વૃક્ષોનું જતન કરવું, મેદાનની સફાઈ કરવી, કોઈ બાળકોના કોઈ પ્રશ્ન હોય નાના મોટા એ સોલ્યુશન કરે છે. શાળામાં વહીવટી કામ જેવી કે વીજળી પાણીની સમસ્યા હોય તો પણ તેઓ ખડે પગે હાજર રહે છે અને એ સેવા કરે છે. બીજું કે કોઈ પણ એવી આકસ્મિક જરૂરિયાત હોય, આકસ્મિક પરિસ્થિતિમાં પણ તેઓ ખડે પગે હાજર રહે છે અને તેઓ આટલી ઉંમરે પણ આવા કાર્યશીલ અને પ્રેરણાદાયી સ્વભાવ, તો એ બધું જોતાં અમોને પણ શાળા સમય હોય તે પહેલાં આવવાનું અને શાળામાં પણ 15-20 મિનિટ બેસીને તેમના સાથે વિચાર વિમર્શ કરવાની અમને એવી પ્રેરણા મળે છે અને અમે શાળા પરિવાર તેમના સાથે રોજ વિચાર વિમર્શ કરીને અને શાળાનું જે ભૌતિક અને શૈક્ષણિક જે ઉત્તરોત્તર પ્રગતિ થાય તે બાબતની પણ અમે ચર્ચા કરીએ છીએ. તો આ જે વડીલની જે સેવા છે તે અમે શાળા પરિવાર ગામજનો SMC વતી અમે બિરદાવીએ છીએ. સવારે 7 વાગ્યાથી વાય આવીએ એટલે આપણે જે ફરજમાં આવતું હોય સેવા કરીએ, સફાઈ કરીએ, મોટર ચાલુ કરીએ તો ચાલુ કરીને, નહીં કોઈ કામકાજ કરવું હોય તો કરીએ. પછી કોઈ આવતું જતું હોય, કોઈ પૂછતું હોય જવાબ આપીએ. પછી ભવિષ્ય બીજા કોઈ હોય એમને જવાબ આપીએ છીએ. જેમ કે આપણે વાય રહ્યા એટલે એમને બેસી ના રહેવાય. પછી કોઈ સોરવા કપાસી હોય છે, નહીં કોઈ આપણે કહીએ જ છીએ. પછી સોરાને વ્યવસ્થિત બેહાડું ઈધર કીધે રહીએ એ કહીએ જ છીએ. પછી આપણે કોઈ ગામનું હોય, કોઈ પૂછતું હોય એને જવાબ આપવું પડે. કોઈ બહારનું હોય, આવતો જતો હોય તો એને જવાબ આપવાનું કે ભાઈ આ રસ્તા જવું, આ રસ્તાથી હોય જવાય, એ બધું જવાબ કમ્પ્લીટ આપવાનું. એમ આ તમને પ્રેરણા ક્યાંથી મળી? એ બધી કુદરતી છે સાહેબ. આપણે મનના હિસાબે કશું ના મળે કોઈ જેમ. કુદરત જે કરે એ હાસું. પછી કોઈની કોઈ વસ્તુ બગડેલી હોય, ખોવાયેલી હોય તો એનો પેચ નહીં કરીએ છીએ. આપણે ભવિષ્યમાં કોઈ સોરું હોય લીધી હોય એટલે આપણે પૂછગાછ એ કરીએ છીએ. એમ સાહેબ કેટલા વસ્તુ સેવા બજાવો? હવે 40 વર્ષ તો થઈ ગયો સાહેબ ને.